नमस्कार, आप જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. केन्द्र जानता न होवाथी उम्मीदवारो अवढव में तलाटी की परीक्षा माटे सम्मति पत्रों आपनारा हजु ओछा. वातावरण में आव्यो पलटो, भर उनाळे 41 डिग्री तापमान वच्चे मेघा नुं अणधार्युं आगमन. कमोसमी मावठू वरस्यू, वादळछाया वातावरण वच्चे केटलाक विस्तार में छांटा पड़िया. धोरण 6-8 में शिक्षक बनवा 32,750 उम्मीदवारों टेट 2 की परीक्षा आपशे. 23 मे राज्य में 9 जिला में परीक्षा. 2.76 लाख परीक्षार्थी. 5 वर्ष में सौराष्ट्र यूनिवर्सिटी 13 विद्यार्थी यूपीएससी प्रीलिम्स परीक्षा पास करी जीओ सेंटर में प्रवेश प्रक्रिया फॉर्म भराशे. बीजी तरफ बात करिए तो जूनागढ़ में आगामी रविवार 23 एप्रिल टेट 2 की परीक्षा योजनाशे. जेने लईने जिला वहीवटी तंत्र मार्गदर्शन में तमाम तेमज संलग्न विभागों द्वारा तैयारी कर लेवाई है. आ अंगे जिला शिक्षणाधिकारी भावसी वाठेरे जणाव्युं हतुं के धोरण 6-8 शिक्षकों बनवा माटे टेट 2 की परीक्षा लेवाय छे. ते दरमियान जूनागढ़ में पण आगामी रविवार 23 एप्रिल बपोरना 3 થી સાંજના 5 सुधी आ परीक्षा योजाशे. आ परीक्षा ने लई जिला कलेक्टर अशोक राणावसियाना मार्गदर्शन में तमाम तैयारी पूर्ण कर लेवाई छे. परीक्षा ने संलग्न तमाम विभागों ने तेमनी जवाबदारी सौंपाई गई है. खास करीने जूनागढ़ केन्द्रना 30 बिल्डिंगों 298 ब्लॉक में आ परीक्षा लेवाशे, जेमा 8,694 उम्मीदवारों परीक्षा आपशे. કેરીની સીઝન હોય જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કાચી કેરીની આવક થઈ રહી છે. તે દરમિયાન છેલ્લા 6 દિવસમાં કુલ 2,59,900 કિલો કાચી કેરીની આવક થવા પામી છે, જ્યારે મંગળવારે સારી ક્વોલિટીની 10 કિલો કેરીનો ભાવ 900 થી લઈને 1,250 રૂપિયા રહ્યો હતો. આ અંગે મળતી વિગતો અનુસાર જૂનાગઢ યાર્ડમાં કેરીની ભરપૂર આવક થઈ રહી છે. આમાં છેલ્લા 6 દિવસમાં થયેલી આવક પર નજર કરીએ તો ગત ગુરુવારે 42,800 કિલો, શુક્રવારે 54,700 કિલો, શનિવારે 35,400 કિલો, રવિવારે 41,800 કિલો, સોમવારે 43,600 કિલો અને મંગળવારે 41,600 કિલો મળી કુલ 2,59,900 કિલો કાચી કેરીની આવક થઈ છે. जूनागढ़ शहर में उनाळा की आखरी गरमी पड़ी रही है. महत्तम तापमान पारो 40 डिग्री आसपास फरी रह्यो छे. परिणाम मानवी तो हैरान परेशान थई रह्या छे. वन्यजीवो पण अंग दजाड़ती गरमी थी त्रस्त बनी चुक्या छे. त्यारे सक्करबाग प्राणी संग्रहालय में रहता पशु पक्षी प्राणियों सरीसृपों तृणाहारी प्राणियों ने गरमी थी बचावा माटे अनेक प्रयासों करवामां आवी रह्या छे. आ अंगे सक्करबाग प्राणी संग्रहालय RFO नीरव मकवाणाए जणाव्युं हतुं के प्राणी संग्रहालय में राखवामां आवेला तमाम वन्यजीवों ने उनाळानी आकरी गरमी थी राहत आपवा माटे वन विभाग अने सक्करबाग प्राणी संग्रहालय प्रशासन द्वारा अलग अलग उपायों करवामां आवी रह्या छे. खास करीने पाणीना कूंडामां 400 किलो बरफनी पाटो मुकवामां आवे छे. यात्राधाम पालीताणाथी छोटाउदेपुर सुधीनी बस ST विभाग द्वारा शुरू करवामां आवी छे, जेथी पालीताणानी जनताने वधु एक नवी बस सुविधा मळी छे. पालीताणाथी पावागढ़ महाकाळी माताना दर्शने जता लोकोने आ बस सुविधानो लाभ मळशे. नवी शुरू करायेली आ बस पालीताणा तळेटीथी सांजे 6 वागे उपड़ी वाया भावनगर, बरोडा, पावागढ़ अने बोडेली थईने छोटाउदेपुर वहेली सवारी पहोंचशे. तेमज छोटाउदेपुरथी पण बस सांजे 6 वागे निकळी वहेली सवारे पालीताणा आवी पहोंचशे. पालीताणा शहर तालुकामां बोडेली तरफना असंख्य लोको कामधंधा अने रोजगार अर्थे आवीने वसेला छे, त्यारे आ बस तेमना माटे खूब ज अनुकूळ रहेशे.
બીજી તરફ નજર કરીએ તો ખેતી ખર્ચ વધતા અને ઉત્પાદન ઘટતા આખરે પાકના ઓછા ભાવથી તળાજાના ખેડૂતોને ડબલ માર સહન કરવો પડી રહ્યો છે. ખેડૂતોને ખાસ તો કપાસ અને ડુંગળીમાં ભારે ખોટ સહન કરવી પડી છે, જેથી ખેડૂત રક્ષણની નીતિ ઘડવા ખેડૂતો પ્રબળ માંગ કરી રહ્યા છે. ગત વર્ષમાં અનિયમિત વરસાદ અને વાતાવરણ તેમજ ચાલુ સાલ અને વિષમ પ્રકારના હવામાન અને લાંબો સમય સુધી વાતાવરણ માવઠા અને મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિમાં ખેડૂતોને સિઝનની આખરે મોટા ભાગની ખરીફ પાકમાં ખેતી ખર્ચમાં વધારાને ઉત્પાદનમાં ઘટાડો નોંધાતા આખરે પાઘડીનો વડ છેડે આવે તેમ તૈયાર ખેત ઉત્પાદનની બજારમાં પડતર ભાવ કરતાં પણ ઓછી કિંમત આંકાય ત્યારે ખેડૂતોને ડબલ માર પડે છે. તાજેતરમાં વર્ષોમાં તેમજ બિયારણ, ખાતર, પાક સંરક્ષણ અને ઊંચા શ્રમદળને કારણે એકંદરે ખેતી ખર્ચમાં વધારો થતો જોવા મળે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અંતર્ગત સૌરાષ્ટ્ર અને ગુજરાતના વિદ્યાર્થીઓ આઈએએસ આઈપીએસ બની ઉચ્ચ પદવી હાંસલ કરે તે હેતુથી વર્ષ 2019થી SUGO UPSC ભવન શરૂ કરાયું છે. આ ભવનમાં 3 વર્ષમાં કુલ 13 વિદ્યાર્થીઓએ UPSC પ્રિલિમ્સ પરીક્ષા અને 2 વિદ્યાર્થીઓ UPSC ઇન્ટરવ્યૂ સુધી પહોંચી આગળ વધ્યા છે. હાલ GPSC અંતર્ગત કુલ 39થી વધુ વિદ્યાર્થીઓ Class 1 અને 2 અધિકારી તરીકે સમગ્ર ગુજરાત રાજ્યમાં સેવા આપી રહ્યા છે. પ્રવેશ પરીક્ષા અંદાજિત 4 જૂને લેવાશે. તાલીમ તેમજ જૂન જુલાઈથી શરૂ થશે અને કોચિંગ વિદ્યાર્થી માટે સંપૂર્ણ નિઃશુલ્ક છે. એક પણ રૂપિયાનો ચાર્જ વિદ્યાર્થીઓ પાસેથી લેવામાં આવતો નથી. UPSC સેન્ટરમાં નિઃશુલ્ક તાલીમ લેવા પ્રવેશ પરીક્ષા પાસ કરવી જરૂરી છે. જે વિદ્યાર્થીઓ આ પ્રવેશ પરીક્ષા આપવા ઇચ્છતા હોય તેઓએ ભવનની વેબસાઇટ પર તારીખ 17 એપ્રિલથી 20 મે સાંજના 5 કલાક સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. બીજી તરફ વાત કરીએ તો રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા તાજેતરમાં પ્રાથમિક શાળામાં શિક્ષક બનવા માટે લેવાયેલી TET 1ની પરીક્ષા બાદ હવે આગામી તારીખ 23 એપ્રિલને રવિવારે ધોરણ 6 થી 8ના શિક્ષક બનવા માટે TET 2ની પરીક્ષા લેવાના હશે. રાજકોટ જિલ્લા શિક્ષણ તંત્રએ આ પરીક્ષાને લઈને કેન્દ્ર બ્લોક સહિતની વ્યવસ્થા કરી છે. રાજકોટ જિલ્લામાં 32,750 ઉમેદવાર સહિત રાજ્યમાં કુલ 2,76,066 ઉમેદવાર TET 2ની પરીક્ષા માટે નોંધાયા છે. 23 મે બપોરે 3 થી 5 કલાક દરમિયાન લેવાનારી શિક્ષક યોગ્યતા કસોટી 2ની પરીક્ષામાં ઉમેદવારોએ 2 કલાકમાં 150 પ્રશ્નના ઉત્તર આપવાના રહેશે. સૌરાષ્ટ્રમાં રાજકોટ ઉપરાંત જૂનાગઢમાં 8,694, ભાવનગરમાં 10,650 અને જામનગરમાં 6,761 ઉમેદવાર TET 2ની પરીક્ષા આપશે. શિક્ષક બનવા TET TAT પરીક્ષા પાસ કરવી ફરજિયાત છે. શિક્ષણ વિભાગ દ્વારા ઓક્ટોબર મહિનામાં TET પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરાયો હતો. 21 ઓક્ટોબરથી ફોર્મ ભરવાની શરૂઆત કરી હતી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તેમજ ઉત્તર પાકિસ્તાન અને પંજાબ પાસે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે વડોદરા શહેર અને જિલ્લામાં 40 ડિગ્રી ગરમીની સાથે કમોસમી માવઠું વરસ્યું હતું. હવામાન શાસ્ત્રી મુકેશ પાઠકના મતે હજુ 3 દિવસ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે શહેરમાં કમોસમી માવઠું વરસી શકે છે. શહેરમાં છેલ્લા 2 દિવસથી સૂકા અને ગરમ પવનોના કારણે ગરમીનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો હતો. એકાએક ડિસ્ટર્બન્સના પગલે મંગળવારના રોજ બપોરના સમયે શહેરમાં કમોસમી વરસાદી છાંટા પડતા બફારો વધી ગયો હતો, જેના કારણે ગરમીનું પ્રમાણ વધુ અનુભવાયું હતું. સાંજ સુધી વાતાવરણમાં વાદળો જોવા મળ્યા હતા. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શહેરમાં 18 એપ્રિલના રોજ મહત્તમ તાપમાનનો પારો 40.2 ડિગ્રી અને લઘુત્તમ તાપમાનનો પારો 26 ડિગ્રી નોંધાયો હતો. મંગળવારે બપોરના સમયે બારડોલી સહિત સુરત જિલ્લાના અનેક વિસ્તારમાં ભર ઉનાળે 41 ડિગ્રી તાપમાનની વચ્ચે ગાજવીજ સાથે મેઘરાજાની અણધારી એન્ટ્રી થઈ હતી. વરસાદ વચ્ચે બારડોલીના બાબલા ગામની મહિલા અને તેમજ મંગળવારના રોજ સવારથી તાપમાનનો પારો ઊંચે ચઢ્યો હતો. સૂર્યદેવતા જાણે અઘન વર્ષા વરસાવી રહ્યા હતા. બપોરના સમયે બારડોલીનું તાપમાન 41 ડિગ્રી પર પહોંચ્યું હતું. લોકો ગરમીનો સામનો કરી રહ્યા હતા. આ દરમિયાન અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. પંચાયત સેવા પસંદગી મંડળે તલાટીની પરીક્ષા માટે માંગેલા સંમતિપત્રો ઓછી સંખ્યામાં ઉમેદવારોએ ભર્યા છે, પરંતુ ઉમેદવારોના જણાવ્યા અનુસાર પરીક્ષા સ્થળની ચકાસણી ન હોવાથી પરીક્ષા આપવી કે નહીં તે નક્કી કેવી રીતે થઈ શકે, જેથી સંમતિ અંગે પણ મૂંઝવણ છે. સાથે જ મંડળે જાહેર કર્યું છે કે પરીક્ષામાં બેસવા માટે સંમતિપત્ર આપવું ફરજિયાત છે. જે ઉમેદવારોએ સંમતિ નહીં આપી હોય તે ઉમેદવારો પરીક્ષામાં બેસી શકશે નહીં. પરીક્ષા અંગે પંચાયત સેવા પસંદગી મંડળ સામે ઉમેદવારોને સમાવવા માટે પડકાર હતો, જેના સમાધાન રૂપે મંડળે ઉમેદવારો પાસેથી સંમતિપત્રો ભરાવડાવે છે, પરંતુ મંડળના
अधिकारी द्वारा जाहिर करायु कि अत्यार सुधी उम्मीदवारोए भरवाना संमति पत्रों की संख्या बहु ओछी है, जेना कारणे मंडळे उम्मीदवारोने अपील करी छे कि अंतिम तारीख सुधी में परीक्षा आपवा इच्छता उम्मीदवारोए ऑनलाइन परीक्षा संमति पत्र भरवो। तो आ साथ मॉर्निंग बुलेटिन में अत्यारे बस आटलू ज, वधु समाचार जोवा माटे जोता रहो अरवली समाचार, एटले तमारो विस्तार तमारी वात।